નમસ્કાર, બોલતું રખેવાળમાં આપનું સ્વાગત છે। રખેવાળ પ્લસ ની આ વિડિયો જોતા પહેલા અમારા ચેનલ ને જરૂર થી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન ને પ્રેસ કરી અમારી વિડિયો અપડેટ સૌથી પહેલા જુઓ। હવે જોઈએ આજના મુખ્ય સમાચાર। નગરપાલિકાઓની ચૂંટણી યોજવા બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ। 13 ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકાશે। 15મીએ ફોર્મ ચકાસણી તેમજ 16મીએ ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ 28 ફેબ્રુઆરીએ મતદાન થશે। ભાજપના સભ્યો જ દારૂ જુગારના અડ્ડા ચલાવતા હોવાનો ધારાસભ્ય ગેણીબેન ઠાકોરનો આક્ષેપ। ચૂંટણી ટાણે ધારાસભ્યના નિવેદનથી રાજકીય ગરમાવો। ડીસા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઓફલાઈન પરીક્ષાનો વિરોધ। વિદ્યાર્થીઓ દ્વારા ધરણાની ચીમકી। ડીસામાં યુવકે બળજબરીથી નર્સ સાથે દુષ્કર્મ આચર્યું। ઉત્તર પોલીસ મથકે પીડિતાના પરિવાર દ્વારા ફરિયાદ। અંબાજી નજીક બાઇક સ્લીપ ખાતા એકનું મોત। આબુ રોડથી જેતવાસ આવવા નીકળેલા પિતા પુત્રને અકસ્માત નડ્યો। દાંતીવાડામાં બીએસએફ કોલોની ખાતે પરેડ સમયે જવાનને ચક્કર આવતા મોત નિપજ્યું। પરિવારમાં શોકનું મોજું। ડીસા રૂરલ પોલીસે 18 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપ્યો। ડ્રાઈવ દરમિયાન 5 આરોપી પકડાયા। ડીસા પાટણ હાઈવે ઉપર જીવલેણ ખાડાથી ગમખ્વાર માર્ગ અકસ્માતની દહેશત। પાટણના સિદ્ધપુર 4 રસ્તા નજીક ટર્બોની ટક્કરે એક્ટિવા ચાલકનું મોત। અકસ્માત સર્જી ટર્બો સ્થળ પર મૂકી ચાલક ફરાર। સમીના બાસપા ગામના બજાણિયા વસાહતના લોકોએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવ્યા। દૂધસાગર ડેરીમાં ખોટા ખર્ચા અને ખોટી કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરી ડેરીને દેવામુક્ત બનાવવાની ચેરમેનની ખાતરી। પલ્સ કંપનીમાં નાણાં ડૂબતા મહેસાણામાં 500 કરતા વધુ એજન્ટ અને રોકાણકારોએ ઈચ્છા મૃત્યુની પરવાનગી આપવા અરજી કરી। સુપ્રીમના આદેશ બાદ પણ નાણાં નહીં ચૂકવાતા રોકાણકાર કફોડી હાલતમાં। કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રદેશ પ્રમુખ ચાવડાને આપ્યું રાજીનામું। બહેરામપુરા વોર્ડની ટિકિટ વહેંચણીથી નારાજ હતા। આજથી પાલિકા અને પંચાયતોની ચૂંટણીના ફોર્મ ભરાશે। ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ। 10મીએ એક સાથે તમામ ઉમેદવારો જાહેર કરશે। અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનમાં આગ લાગી હોવાની અફવાથી અફરાતફરી। પેસેન્જરમાં ગભરાટ ફેલાયો। આગામી 2 દિવસમાં રાજ્યમાં ઠંડીમાં ઘટાડો શરૂ થશે। આગામી 24 કલાક સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થશે નહીં। હવામાન વિભાગ। કોરોનાના ડર અને વેલેન્ટાઇન વીકના ઉત્સાહ વચ્ચે વિદ્યાર્થીઓનો કોલેજમાં પ્રથમ દિવસ। વિદ્યાર્થીઓએ કહ્યું નવા મિત્રો અને નવો અનુભવ મળશે। સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું વેક્સિનેશન પછી 28 લોકોને દાખલ કરાયા, જેમાં 9ના મોત અલગ કારણોથી થયા। અમેરિકા બ્રિટન પછી સૌથી વધુ રસી આપનાર ત્રીજો દેશ બન્યો ભારત। ગ્લેશિયર ફાટવાથી ગાંડી તૂર થયેલી ઋષિગંગા નદી ગામ અને ડેમને તાણી લઈ ગઈ। દરેક બાજુ તબાહી સર્જાઈ। વાયરસના નવા પ્રકાર પર ઓક્સફોર્ડ એસ્ટ્રેઝેનિકાની વેક્સિનની કોઈ અસર નહીં। રિપોર્ટ આવ્યા પછી સાઉથ આફ્રિકાએ વેક્સિનને હોલ્ડ પર રાખી। અમેરિકામાં વેક્સિનેશનનો વિરોધ। કેલિફોર્નિયામાં કોરોનાથી દરરોજ 500ના મોત થઈ રહ્યા છે, અહીં પણ વેક્સિનના વિરોધમાં દેખાવ। આ હતા અત્યાર સુધીના સમાચાર। વધુ સમાચાર સાથે ફરી મળીશું।